नमस्कार, अमारी विशेष रजूआत में आपनु स्वागत है। हूँ छु भूमि। राज्य में दिवसे ने दिवसे कायदो व्यवस्था की स्थिति कथड़ी रही है। जे रीते एक तरफ नाना बाळको गुम थया होवाना समाचारों सतत त्रण दिवस थी सामे आवी रह्या छे, तो केटलीक जग्याए भ्रूण नवजात शिशुओ मळी आव्या छे। मात्र अमदावाद ज नहीं पण त्रण विस्तारों में त्रण जुदी जुदी घटना नवजात बाळको ने लई प्रकाशवामां आवी छे। आप आ दृश्य में जोई शको छो कि अमदावाद राणीप विस्तार रामकृष्ण फ्लेट पास थी कचरा पेटी में भ्रूण मळी आव्यु छे। आश्रे चार मासनुं आ भ्रूण कचरा पेटी में प्लास्टिक की कोथळी में मळी आव्यु छे। घटना की जाण थता राणीप पोलीसे भ्रूण ने एफएसएल में मोकली आप्यु छे। तो अमदावाद नरोडा कथवाड़ा रोड पर पण वधु एक नवजात शिशु मळी आवता चकचार मची जवा पामी छे। कठवाड़ा रोड पर आवेली इमरजन्सी 108 नी ऑफिस पास थी आ बाळक मळी आव्यु छे अने बाळक ने हाल हॉस्पिटल में सारवार अर्थे खसेड़वामां आव्यु छे। जे रीते माहिती सामे आवी रही छे कि पोलीसे समग्र मामले अहीं पण तपास हाथ धरी छे, तो गत 21 नवेम्बर रोज शहेरना वस्त्रापुर विस्तार में वहेली सवारे कोई अजाण्या ईसमो एक बेग मूकीने फरार थई गया हता। स्थानिकोए आ बेग खोलीने जोता तेमांथी नवजात बाळकी प्राप्त थई हती अने जीवित अवस्थामां हती, जेथी तात्कालिक 108 नो संपर्क करी बाळकीने सारवार माटे सोला सिविल होस्पिटल में खसेड़वामां आवी हती। आ वात मात्र अमदावाद सुधी सीमित रही नथी अने बनासकांठा जिल्लाना डीसामां मान्य बर्बरतानो वधु एक किस्सो प्रकाशमां आव्यो छे। डीसानी वात करवा माटे डीसानी एक खानगी होस्पिटलनी कचरा पेटीमांथी एक नवजात बाळकी मळी आवता चकचार मची गई छे। अहींनी गायत्री होस्पिटलना सत्ताधीशोना जणाव्या प्रमाणे होस्पिटलनी कचरा पेटीमां कोई आ निर्दोष बाळकीने मूकी गयुं हतुं, त्यारबाद होस्पिटल सत्तावाळोनी ध्यान जता तेने सारवार अर्थे खसेड़वामां आवी छे। पोलीसे जणा शख्सो विरुद्ध गुनो नोंधीने वधु तपास शुरू करी छे। जे रीते एक बाद एक नवजात शिशु मळी आव्या छे ने तेने लईने चकचार मची गई छे ने पोलीसने जाण थता पोलीस पण आ अंगे तपास शुरू करी छे। कोईने पण कायदानो डर रह्यो नथी अने तेवी रीते लोको बेखौफ बनी रह्या छे। जे रीते नवजात शिशुने रस्ता पर मूकीने चाल्या जाय छे अने पोलीसे पण आ अंगे तपास शुरू करी छे। जे रीते आपणे आजे चर्चा करी रह्या छे कि राज्यमां दिवस ने दिवसे भ्रूण हत्यानो गुनामां वधारो थई रह्यो छे, आजे आपणे डिस्कशन करवानी छे ने आपणी साथे जोड़ी गया छे उत्सवी भीमण, जे काउंसेलर छे अने रुजान खंबाता सामाजिक कार्यकर छे अने डॉक्टर हर्षा गांधे बाळकोना निष्णांत छे। आपनुं स्वागत छे वीटीवीमां। उत्सवी, सौ प्रथम तमने कि राज्यमां दिवस ने दिवसे भ्रूण हत्याना गुनाओ वधी रह्या छे, शुं कहेशो आप? जी, वर्ल्ड हेल्थ ऑर्गेनाइजेशन WHO प्रमाणे एक एवी संस्था है जे हेल्थ और ऑर्गेनाइजेशन पर ध्यान केन्द्रित करे छे। एमना प्रमाणे भारत में 20% बाळको एवा छे जे आवी रीते मृत्यु पामे छे अथवा तो एमने एमना माता पिता छोड़ीने जता रहे छे। आ विषय मारुं एवुं कहेवुं छे कि घणा बधा आना परिबळो छे, मनोसामाजिक होय, सामाजिक होय, मात्र मनोवैज्ञानिक परिबळो होय, बायोलॉजिकल रीजन्स होय, आ बधा परिबळो ज्यारे भेगा थाय छे त्यारे आवी घटना आपणे जोवा मळे छे, एने आना માટે ઊંડાણમાં ચર્ચા કરવી ખૂબ જરૂરી છે। બિલકુલ, જે રીતે ડોક્ટર હર્ષાબેન હું તમારી પાસે આવીશ અને પૂછવા માંગીશ કે છેલ્લા કેટલા દિવસથી 4-5 દિવસથી આવી ઘટનાઓ સામે આવી રહી છે અને અલગ અલગ જિલ્લાઓમાંથી ભ્રૂણ હત્યાઓ થઈ રહી છે અને બાળકીઓ પ્રાપ્ત થઈ રહી છે, નવજાત શિશુ પ્રાપ્ત થઈ રહ્યા છે, શું કહેશો આપ? જે લાસ્ટ 10-20 યર્સ ઇટ ઇઝ ઇન્ક્રીઝિંગ ધ ઓર્ડર, જે ઘણા વર્ષોથી આ વધતું જઈ રહ્યું છે અને મેઇનલી તમે જો જોશો તમારા ક્રાઇટેરિયા પ્રમાણે તો ઘણી વસ્તુ એવી હશે કે જેની અંદર ફિમેલની ભ્રૂણ હત્યાઓ વધારે થઈ રહી છે। તો મારો કહેવાનો મતલબ એ છે કે લાસ્ટ ઇફ યુ સી ધ NCRB ક્રાઇટેરિયા કે નેશનલ ક્રાઇમ બ્યુરો જે ડેટા રિપ્રેઝેન્ટ કરે છે એને 67,000 પર 1,00,000 પોપ્યુલેશન, બિલકુલ એટલા ભ્રૂણ હત્યાઓનો કેસ વધી રહ્યા છે અને મેઇનલી ધ લીડિંગ જે સ્ટેટ છે એની અંદર મહારાષ્ટ્ર, ગુજરાત એન્ડ રાજસ્થાન આર ધ લીડિંગ કન્ટ્રી, સો વી હેવ ટુ સી ફોર ધેટ। બિલકુલ, રુઝાન શું કહેશો? જયારે આપણે અત્યારે ભ્રૂણ વિભાગ પેલા એબોન્ડન્ડ ચાઇલ્ડ ની વાત કરી રહી છું જે 3-4 દિવસથી જોવા મળ્યું છે, હું એક અલગ એંગલ આપવા માંગુ છું
અગર આ નવેમ્બરમાં થયું છે દેટ મીન્સ કે કન્સીવિંગ ફેબ્રુઆરીમાં થયું હશે. ફેબ્રુઆરી 14 જે આપણે સો કોલ્ડ વેલેન્ટાઇન ડે છે, જેમાં આપણે બધા આટલી બૂમો પાડીએ છીએ કે ભાઈ વેલેન્ટાઇન ડે માં યુ નો દેટ દે ફીલ કિટ ઇઝ અ લિબર્ટી ઓન વેલેન્ટાઇન ડે ટુ ડુ વોટ એવર દે વોન્ટ ટુ ડુ. પોઈન્ટ એ બીજું કે જયારે આ બાળકો છૂટે છે અને એ લોકો એબોન્ડન કરે છે, છોડી દે છે, તો કેમ દે છે? ઘણા કેસીસમાં આપણે જોયું છે નોર્મલી દીકરીઓ હોય છે નાની નાની, બીકોઝ વી નો અબાઉટ કે ભાઈ દીકરીઓનું પેલું શું કહેવાય, બધા જે બી ભાંચ છે. હવે ત્યારે તમે છોકરાની દીકરાની વાત કરો છો, એટલે ધર આર ઓલ્સો રીઝન્સ બિહાઇન્ડ ઇટ. રીઝન્સ કેન બી સોશિયલ ઇકોનોમિક, જેને કે સોશિયલ પ્રેશર કે ઇકોનોમિક પ્રેશર કે મે બી યાર ભૂલથી થઈ ગયું. બીજું ઇમ્પોર્ટન્ટ કે આજની તારીખમાં આપણે ઘણા કેસીસ સાંભળ્યા છે કોર્ટમાં કે જેમાં રેપ કેસીસમાં પેલી પીડિતા જાય છે અને માંગે છે કે ભાઈ તમે મને એબોર્શનનો એ આપો, શું કહેવાય, પણ ઘણી વાર એને એબોર્શનની પરમિશન નથી મળતી. આ તો એક જનરલાઇઝ કરું છું, આમાં શું એટલે હવે ઘણી બહેનો એ ગભરાઈ જાય છે કે અમે કોર્ટમાં જઈશું તો અમે બદનામ થઈશું, એ લોકોની જેવી જેવી અનિચ્છા એ લોકો જોડે થયું હોય એ તો હવે બહાર આવશે નહીં અને કોઈ એમને હેલ્પ કરશે નહીં. એટલે ધીઝ આર ધ રીઝન્સ. અધરવાઇઝ ઇફ આઈ ટેક ફ્રોમ એક મધરના પોઈન્ટ ઓફ વ્યૂથી જો તો કઈ માં ઈચ્છે કે એના રીતે નવજાત શિશુને આવી રીતે છોડી દે? એટલે નો ધીસ ઇઝ અ વેરી સ્ટ્રેસફુલ અને ઇમોશનલ થિંગ ફોર અ મધર ટુ ડુ. પણ તો બી થઈ રહ્યું છે, એના મતલબ કે એના પર એટલા કેટલા પ્રેશર્સ હશે કે એના કરવું પડે છે. એટલે આ બહુ દુઃખદ વાત છે. અને આમાં આપણે આખી સાહેબ ડોન્ટ યુઝ ધ વર્ડ કે પોલીસનો ડર નથી, યુઝ ધ વર્ડ કે સમાજ આવું થઈ ગયું છે કે બિચારી એક માને એના છોકરાના રીતે તરછોડી દાખવું પડે છે. ધીસ ઇઝ ઇમ્પોર્ટન્ટ. બિલકુલ હર્ષાબેન, તમે એક ડોક્ટર છો, બાળકોના નિષ્ણાંત છો, તો ઘણા એવા કેસ સામે આવતા હશે, તો એવા કોઈ કેસની તમે વિગત આપશો? વેલ આઈ એમ પ્રેક્ટિસિંગ. વન કેસ વોઝ ધેર કે જે બેબી છે એને કચરા ટોપલીમાં મળી આવ્યું અને એમની હાલત એવી હતી કે બીકોઝ ઓફ ડોગ બાઇટ એમનો એક હાથ આખો જતો હતો બેબીને. સો સી ધ કન્ડિશન કે બેબીને એવી તો શું મધરની એવી કન્ડિશન હશે કે એને પોતાના બાળકને એવી કન્ડિશનમાં નાખવું પડ્યું કે જ્યાંથી એનું કોઈ ખબર જ નથી કે એની સાથે આગળ શું થશે. અને જે કન્ડિશન કે એને પોતાનો આખો હાથ ગુમાવી દીધો, ત્યારે તે સમજો કે એ કેટલી સિવિયરિટી હશે એના મધરની પણ. એટલે આવા આવા કેસો, આવા તો એક કેસ છે, આ તો ઘણા કેસો બનતા હોય છે કે જે સિવિલની અંદર મોસ્ટલી તમને જોવા મળશે. અને આવા બેબીઓ ક્યાં મૂકે છે આ લોકો? જસ્ટ કોઈ મંદિર પાસે, ચર્ચ પાસે, લોકલ બાથરૂમ્સની અંદર, મોલ્સની અંદર ઘણી જગ્યાએ બેબીઓ તો મૂકી જાય. એન્ડ ધ વન થિંગ, જે 108ની સુવિધાઓ છે કે એમ્બ્યુલન્સની સુવિધાઓ છે કે જે બાળકો અમારા સુધી પહોંચાડે છે અને પછી તમે જે બાળકોની હાલત જોવો છો તે રિયલી દર્દનીય હોય છે. કે તમે જોતા તમને એવું થાય કે આનો શું વાત છે આ બાળકનો. તમે જનરલી જોશો કે જ્યારે મધર એક બેબીને બર્થ આપે ત્યારે એ ઇમોશનલી અને ફિઝિકલી મેન્ટલી બધું બોન્ડિંગ જોડાયેલું હોય છે, બટ એની એવી શું કન્ડિશન છે કે એને પોતાના બાળકને ત્યજી દેવું પડ્યું છે. અને ઘણા કેસીસમાં તો એવું છે કે ધ બેબીને બે દિવસ માટે ફીડ કર્યું હોય, બે થી ત્રણ ચાર દિવસ પછી બાળકોને તરછોડી દે છે. તો એવું તો શું છે કે એને ચાર દિવસ પછી એવું સમજાવવું કે ના આ બાળકને હવે હું નથી સંભાળી શકતી? તેવા ઘણા કેસીસ અમારી સામે રોજના રોજ આવતા હોય છે. બિલકુલ હર્ષાબેન, તમે અમારી સાથે જોડાશો. આગળ પણ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે અને એક બાળક પ્રાપ્ત થયું છે તેવી વિગત સામે આવી રહી છે. જે રીતે દિવસ અને દિવસે ભ્રૂણ હત્યા સામે આવી રહી છે, ત્રણ દિવસના આ શિશુનો મૃતદેહ મળી આવ્યો છે અને જે રીતે છેલ્લા ચાર દિવસમાં અલગ અલગ જિલ્લાઓમાંથી નવજાત શિશુ તરછોડેલી હાલતમાં પ્રાપ્ત થયા છે. કાગડાપીઠ સરકારી દવાખાના પાછળથી આ મૃતદેહ મળી આવ્યો છે તેવી વિગત સામે આવી છે. બે દિવસમાં આ બીજી ઘટના પ્રકાશમાં આવી છે. આંગે વધુ વિગત સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા પલક. પલક જણાવશો શું વિગત છે આંગે? જે ચોક્કસથી ભૂમિ, જે રીતે દિવસ અને દિવસે જે નવજાત શિશુ હોય છે, બે કે ત્રણ દિવસના નવજાત શિશુ, આજે ચોથું બાળક જે છે એ મળી આવ્યું છે. અગાઉ પણ વસ્ત્રાપુર છે, નરોડા છે, કાલે રાણીપમાં મળી આવ્યું હતું અને આજે ફરી એક વખત જે કાગડાપીઠ છે ત્યાં હોસ્પિટલની બહારથી એક મૃત હાલતમાં એક બાળક મળી આવ્યું છે. જયારે જન્મ અને જન્મના બે ત્રણ દિવસ પછી જે લોકો છોડીને જતા રહે છે એ લોકોના વિરુદ્ધમાં જે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ગુનાઓ દાખલ કરવામાં આવ્યા છે, જેમાંથી જે બે બાળકો છે એ બે બાળકોને તો સોલા હોસ્પિટલ અને જે સરકારી સિવિલ હોસ્પિટલ છે એમાં ખસેડવામાં આવ્યા છે અને અત્યારે હાલ એમની હાલત સુધારા પર છે. પરંતુ જે બે બાળકો મળી આવ્યા છે અજાણ્યા વ્યક્તિઓ સામે ગુનો નોંધીને પોલીસે અત્યારે તપાસ હાથ ધરી. બિલકુલ પલક, જે રીતે છેલ્લા ચાર દિવસમાં અલગ અલગ જિલ્લાઓમાંથી નવજાત શિશુ તરછોડેલી હાલતમાં મળી આવ્યા છે અને અત્યારે જે રીતે માહિતી સામે આવી રહી છે કે વધુ એક બાળક પ્રાપ્ત થયું છે, મળી આવ્યું છે, શું કહેશો આપ? જી ચોક્કસથી ભૂમિ, ગણી શકાય કે અમદાવાદમાં આજે ચોથું જે બાળક છે એ ચોથું બાળક મળી આવ્યું છે. અગાઉ વસ્ત્રાપુરમાંથી ત્રણ દિવસની બાળકી મળી આવી હતી, ત્યારબાદ ત્રણ દિવસની બાળકી નરોડામાંથી મળી આવી હતી, કાલે રાણી વિસ્તારમાંથી એક ત્રણ દિવસની બાળકી મૃત હાલતમાં મળી આવી છે અને આજે ફરી એક કાગડાપીઠ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાંથી આજે એક મૃત બાળક ત્રણ દિવસનું મળી આવ્યું છે.
એક એવા મા બાપ છે જે આ બાળકોને તરછોડીને જતું રહે છે, એક આ ગંભીર સમસ્યા ગણી શકાય છે. અલગ અલગ હોસ્પિટલોના ટેગ જે બી પુરાવા પોલીસને મળે છે, મા બાપને આ લોકો શોધવાની કોશિશ કરે છે. સાથે સાથે આજુબાજુના જે સીસીટીવી કેમેરા છે એમાં પણ એ લોકો તપાસ કરી રહ્યા છે કોણ એવું સસ્પેક્ટ વ્યક્તિ છે જે આવા બાળકોને મૂકીને જતું રહે છે. જી કુલા પલક, આભાર આપનો માહિતી આપવા માટે. આગળ પણ આ અંગે ચર્ચા વિચારણા કરીશું, પણ હાલ સમય થઈ ગયો છે બ્રેક લેવાનો. લઈશું બ્રેક. પંદરા ખાસ જડી બુટીઓ સે બના પેટ સફા આયુર્વેદિક ચૂર્ણ. આજ હી લે પેટ સફા, પહેલી રાત સે હી અસર દિખાતા હૈ ઓર ઇસકી આદત ભી નહીં પડતી. પેટ સફા હર રોગ દફા. નવો સંતૂર પ્યોર ગ્લો જીએમઈ સંતૂર સ્કિન કેર સેન્ટર માં બદામ તેલના યોગ્ય ગુણોને ગ્લિસરીન સાથે ભેળવીને બનાવીએ છીએ. તેનું બદામ તેલ ત્વચાના કુદરતી ઓઇલ્સ પાછા આપે, જેથી શિયાળામાં પણ આપનું યુવાન નિખાર જળવાઈ રહે. સંતૂર પ્યોર ગ્લો, હવે 3 સંતૂર પ્યોર ગ્લો સાબુ સાથે એક વધુ સંતૂર પ્યોર ગ્લો ફ્રી, તે પણ માત્ર 99 રૂપિયામાં. જ્યાં ભક્તિ, સંગીત અને કલાના છે ધામ, જે ભૂમિ છે સંત, સુરા અને સતીની, જેનું સાહસ અને મિજાજ વખણાય છે વિશ્વમાં, જ્યાં છે સ્વાદિષ્ટ વાનગીઓ અને સાવજની ત્રાણ, જે ધરા છે ગાંધી, મેઘાણી અને નરસૈયાની, ઢીંગી ધરા સૌરાષ્ટ્રની પળે પળ ખબર, સૌરાષ્ટ્ર ન્યૂઝમાં દરરોજ સાંજે 7:27 કલાકે માત્ર બીટીવી ન્યૂઝ પર. બ્રેક બાદ આપનું સ્વાગત છે. રુઝાન, તમને પૂછવા માંગીશ કે જે રીતે નવજાત બાળકીઓ મળી આવી છે, બાળકો મળી આવ્યા છે, સૌ વધારે બાળકીઓ મળી આવી છે, તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે સમાજમાં જે માનસિકતા છે કે સ્ત્રીઓ હજુ સક્ષમ નથી. આમાં એવું છે કે યુ આર 100% રાઈટ, એટલે તો આપણે બેટી બચાવો બેટી બેટી વધાવો પઢાવો એવા બધા નારાઓ લગાડીએ છીએ. કારણ કે બાય ડિફોલ્ટ આ તો જસ્ટ બીકોઝ વી એન પેટ્રાઇકલ, એટલે પિતૃત્વવતા સોસાયટી છે, એટલે એવું છે કે ભાઈ પેલા લોકોને છોકરી ના જોઈએ ને છોકરો જોઈએ. ઘણી વાર આપણે એવું, અત્યારે લેડીઝ જેન્ટ્સ આ ઝઘડો નથી, લેડીઝ જેન્ટ્સ નો અચ્છા બુરાનો ઝઘડો છે. કારણ કે ઘણી વાર એબોર્શન કરો, જયારે આપણે એબોર્શન ની વાત કરીએ તો ઘણી વાર ફેમિલી મેમ્બર ઇન્ક્લુડિંગ સાસુ, એટલે મારે ખાસ આ વર્ડ યુઝ કરવો છે કારણ કે એ લેડીઝ છે, ઇન્ક્લુડિંગ સાસુ એ લોકો પ્રેશરાઇઝ કરે છે. પણ હવે કદાચ એવું બી બન્યું, આપણે આ જે કેસીસ અત્યારે એકદમ આટલા બધા નીકળી આવ્યા છે, તો દેર કેન બી અ પોસિબિલિટી કે અત્યારે બીકોઝ આપણું સોનોગ્રાફી એટલે પ્રી મેટલ જે ટેસ્ટ કહેવાય એ બહુ સ્ટ્રોંગ થઈ ગઈ છે, એટલે લોકો નથી કરાવી શકતા, ના તો એ પહેલા શું એ લોકોને ડ્રોપ કર બાળકને અબોર્ટ કરી દેતા, પણ હવે નથી થતું. પછી છોકરી આવે એટલે પેલા ઘર અલગ પ્રેશરાઇઝ કરે, કારણ કે અત્યારે જે ક્લાસ કેસ જોયું એમાં તો કંઈક પેલી હોસ્પિટલ ટાઈપની બહારના બહાર જ નખાયું છે. એટલે ઇટ ઇઝ અ ઇટ રિયલી શોઝ કે જે બહેનો માટે જે પહેલા બી આપણે ભલે કેટલી બી કોશિશ કરીએ, પણ લોકોને એવું છે એટલે ફેમિલીઝને એવું છે કે અગર મારી દીકરી દીકરીને અમે અમે બી ધેર આર ટુ વેઝ, હવે એક કે દીકરી મારો નામ નહીં રોશન કરીને એ રીતે પુરુષો જોઈએ, માં એ રીતે જોઈએ કે હું આટલી લાઈફમાં હેરાન થઉં છું તો મારી દીકરી ના થાય, એના કરતા ભલું અત્યારે જ એને જે કરવું હોય કર્યું તાકી એની એની દીકરીની લાઈફ ના બગડે. આ માઇન્ડસેટથી માં કરે છે. માને એવા કોઈ શોખ નથી કે પોતાનું બાળક તરછોડી દે, જે તમે બધાએ રાઇટલી કહ્યું કે દેર ઇઝ અ મેન્ટલ એન્ડ ફિઝિકલ એન્ડ ઇમોશનલ અટેચમેન્ટ ટુ ધ ચાઇલ્ડ. માં 9-9 મહિના બાળકને પોતાના પેટમાં રાખે, ભલે છોકરો કે છોકરી, એને કોઈ શોખ થતા હશે કે આવી રીતે ત્યાજી દે, પણ ધીસ ઇઝ અ સોસાયટી પ્રેશર. એટલા જ મોટું કામ કહું છું કે આપણે સમાજે જાગવાની બહુ જરૂર છે. બિલકુલ બિલકુલ. ઉત્સવી, તમને પૂછવા માંગીશ કે જે રીતે રુઝાને જણાવ્યું કે અને રુઝાને જે રીતે મેં પૂછ્યું કે જેટલા પણ બાળકો મળી આવે છે તેમાં સૌથી વધારે પ્રમાણ બાળકીઓનું છે, તો ક્યાંક ને ક્યાંક ઉત્સવી એવું લાગી રહ્યું છે કે સમાજમાં હજુ પણ એ માનસિકતા જીવત છે કે સ્ત્રીઓ હજુ સક્ષમ નથી. જી, એ માનસિકતા હજી છે કે નહીં એના માટે આપણે ચોક્કસ આંકડાઓ જોઈએ, પણ હું આની ઉપર એક મનોવૈજ્ઞાનિક દ્રષ્ટિકોણ નાખવા માંગુ છું કે આજે આખી વાત છે કે બાળકીઓ વધારે મળીએ છે કે કેમ, એનો પાછળ સોશિયોલોજિકલ રીઝન્સ પણ હોઈ શકે. પહેલી વસ્તુ એમ કે એ અમારા માટે કમાશે કે નહીં, બીજી વસ્તુ એની પાછળના ખર્ચા, ત્રીજી વસ્તુ સમાજમાં એવું માનવું
કે આને પરણાવીને તમે મોકલી દેવાના છો, પછી અમને શું ફાયદો? આ થયા સામાજિક કારણો. મારે હવે આખી ચર્ચા ઉપર સાયકોલોજીકલ પોઈન્ટ ઓફ વ્યૂ નાખવો છે, મનોસામાજિક દ્રષ્ટિકોણ વિશે વાત કરવી છે. વિલિયમ જેમ્સ કરીને એક સાયકોલોજીસ્ટ હતા, બિલકુલ, જેમને ઇન્સ્ટિંક્ટ ઉપર વાત કરી. મધરની ઇન્સ્ટિંક્ટ અથવા મેટરનેટી ઇન્સ્ટિંક્ટની હું વાત કરી છું અહીંયા. એ પોઈન્ટ એ. પોઈન્ટ બી એ છે કે આ આપણું સમાજનું બંધારણ. હવે જ્યારે માતા પોતાના શિશુને 9 મહિના સુધી પોતાના ગર્ભમાં રાખે છે ત્યારે આ ઇન્સ્ટિંક્ટનું બંધારણ ચાલુ થાય છે, એના સોપાન આમાં આવે છે. એટલે વાત એ છે કે જ્યારે 9 મહિના પછી આ બાળક બહાર આવે છે ત્યારે સમાજનું કેવું પ્રેશર હશે, એવી કેવી તો એવા પરિબળો હશે એવા કે જેના લીધે માતાએ આ મેટર્નલ ઇન્સ્ટિંક્ટ, જે બાયોલોજીકલ છે, જે સાયકોલોજીકલ છે, જીનેટિકલી કોડેડ છે વ્યક્તિમાં, એને ત્યજીને સોસાયટીના પ્રેશર્સની અંદર આવીને પોતાના બાળકને આપી દેવું પડે છે અથવા છોડી દેવું પડે છે. બની શકે કે હરિયાણા જેવી જગ્યાઓમાં જ્યાં સ્ત્રી હોવું જોઈએ તે ગુનો છે ત્યાં આવી વસ્તુઓ વધારે જોવા મળે છે. એટલે તમે રેશિયો લેશો તો જી હા, હરિયાણા છે અથવા ગુજરાતના અમુક રૂરલ એરિયાઝ છે અથવા મહારાષ્ટ્રના રૂરલ એરિયાઝ છે, પંજાબના રૂરલ એરિયાઝ છે, આ જે ઈસ્ટ અને વેસ્ટ એક્સ્ટ્રીમિટીઝ છે ભારત દેશની, એમાં આવા કિસ્સાઓ વધારે જોવા મળે છે અકોર્ડિંગ ટુ વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન. નોટ મે બી જિયોગ્રાફિકલી તમે બતાવ્યું છે, પણ બેઝિક ક્યાંય બી કોઈ બી ઇન્ડિયાની વાત કરો બેઝિકલી, અત્યારે ક્યાંય બી કોઈ બી જયારે બહેનનો જન્મ થાય છે, ભલે આપણે કીધું ઉલતા રૂરલ એરિયાઝમાં અગર આપણે રેશિયો જોઈએ સેક્સ રેશિયો, તો રૂરલ એરિયાઝમાં સેક્સ રેશિયો વધારે છે, એટલે એ પ્રેક્ટિકલી ઓછો ઇક્વલ છે, ત્યારે અર્બનમાં વધારે ભ્રૂણ હત્યા થાય છે. એટલે અમે કમ્પેર એવું કહીએ છીએ કે જેટલા લોકો ભણેલા ગણેલા છે, જેટલા અર્બનમાં રહે છે, એ જ્યાં ઇન્ફેક્ટ એ લોકો ફિમેલ ફેટિસાઇડ એટલે ભ્રૂણ હત્યા કરે છે બે દીકરીઓનું, મોર ધેન રૂરલ વાળા. એટલે રૂરલ વાળા તો ઇન્ફેક્ટ લેડીઝોને વધારે જન્મ આપે છે. ધીસ ઇઝ ધ ફેક્ચ્યુઅલ ફિગર્સ ઓન ધર એન્ડ ઇટ ઇઝ ઇરિસ્પેક્ટિવ ઓફ કોઈ બી એરિયા. બિલકુલ હર્ષાબેન, તમે બાળકોના નિષ્ણાંત છો, ડોક્ટર છો, તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે સરકાર દ્વારા અનેક કેમ્પેઇન ચલાવવામાં આવી રહ્યા છે બાળકીઓને લઈને, તો ક્યાંક ને ક્યાંક આ રીતે જે રીતે બાળકીઓ પ્રાપ્ત થઈ રહી છે, નવજાત શિશુઓ સામે આવી રહ્યા છે તરછોડેલી હાલતમાં, તો ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે સરકાર પાછળ રહી છે? આપણે કહી ના શકીએ, બીકોઝ સરકાર પોતાની રીતે ઘણા પ્રયત્ન કરી રહ્યા છે એઝ કમ્પેર ટુ અધર્સ, કે જે આપણે પહેલા આપણે જોતા કે સ્ત્રી હત્યાનો રેશિયો વધારે હતો, એના પછી ઘણી એક્ટ આવી, દાખલા તરીકે એમટીપી એક્ટ ઇન ધ 1971, પછી અમેન્ડમેન્ટ થયો 2001ની અંદર, તો ઈ શોઝ કે સરકાર પણ પોતાની રીતે જે પ્રી પ્રેગ્નન્સી ટેસ્ટ થાય છે, સોનોગ્રાફી થાય છે, કે જે સેક્સ ડિટર્મિનેશન કરે છે એને પ્રિવેન્ટ કરી રહી છે, એની સાથે એક્ટિવ કર્યો છે. એના સિવાય સરકારે ઘણી એવી સુવિધાઓ બેનીઝ માટે આપેલી છે કે જે ફક્ત દીકરીઓ માટે લાગુ પડે છે, કે જે બેટી બચાવ જે મેડમે કીધું એ પ્રમાણે, કે એ બધી એક સરકાર પણ પોતાની જાતે કરી રહી છે, પણ જે વસ્તુ છે સરકાર જાતે બીજું કશું ના કરી શકે જ્યાં સુધી સોશિયલી આપણે બધાઓ આગળ ના આવીએ. મેડમે એકદમ રાઈટ કીધું કે જસ્ટ ભણેલાઓ અને અભણ બંને વચ્ચેનો ડિફરન્સ એટલો જ છે કે દે આર એજ્યુકેટેડ એન્ડ ધે કેન અન્ડરસ્ટેન્ડ ધ સિચ્યુએશન, બટ છતાં પણ જો આ વસ્તુઓ થઈ રહી છે તો ક્યાંય ને ક્યાંય ઉણપ તો રહી રહી છે. તો સરકાર કરતા હું જનરલ પબ્લિકને વધારે એના માટે રિસ્પોન્સિબલ ગણીશ કે એ લોકોએ પણ જાતે અવેરનેસ કરવી જોઈએ કે કઈ દીકરી અને દીકરા વચ્ચે કોઈ ડિફરન્સ નથી, અને તમે એ તરછોડતા પહેલા ત્યારે બાળકોની એક મનોવ્યવસ્થા સમજો, એ જ બાળક જયારે મોટું થશે ત્યારે શું સમજશે કે મારા માતા પિતા કોણ હતા, એને શું કામે મને ત્યજી દીધું, મારો શું વાંક હતો, તો એ બધી વસ્તુઓ એને મેન્ટલ ઇફેક્ટ કરશે. વેન ઇટ રીચિસ ઇન ધ એડોલેસન્ટ ક્રાઇટેરિયા, મતલબ જયારે એડોલેસન્ટ બનશે ત્યારે પોતાની સાથે વિચારતો થઈ જશે, સમજતો થશે, ત્યારે એને થશે કે મારો શું વાંક હતો કે મારા મા બાપે મને તરછોડી દીધું. તો જસ્ટ સરકાર એના માટે રિસ્પોન્સિબલ હું નથી માનતી એઝ અ ડોક્ટર. બિલકુલ રુઝાન, શું કહેશો? બેઝિકલી આમાં નો બધી સિંગલ હેન્ડલ રિસ્પોન્સિબિલિટી. જે બેને એક્ટની વાત કરી 1971 ને જે એમેન્ડ થયો 2001માં, પણ એનું ઇમ્પ્લિમેન્ટેશન એક્ઝિક્યુશન બહુ જ નબળું છે. નબળું કઈ રીતે કે અત્યારે મારી પાસે એવા ઘણા કેસીસ છે જેમાં ફિમેલ ફેટિસાઇડ થઈ ગઈ છે, એક ડોક્ટરે પકડાવી છે, કોઈ લોકો સ્ટિંગ કરે કે રેડ કરે, અને એ લોકો હજી કોઈ સજા નથી. એટલે દેટ ગોઝ ટુ ધ જ્યુડિશિયરી પાર્ટ, વિચ વી ઓલ નો કે ડીલર થશે તારીખ તર તારીખ ને કોઈ એવી મોટી સજા. અત્યાર સુધી એવા મોટા કન્વિક્શન્સ નથી થયા. પણ બીજું એક પોઝિટિવ પોઈન્ટ શું એમાં થયો છે, કારણ કે અગર આ રીતે જોઉં છું તો એટલીસ્ટ મેં એ જોયું કે બીકોઝ આ લોકો, અગર હું આજ પાછા કેસની વાત કરું તો આ દીકરીઓને ત્યાજી જશે, કારણ કે ફોર વોટ એવર રીઝન આ લોકો એબોર્શન નહીં કરાવી શક્યો, અને એબોર્શન એટલે નહીં કરી શક્યો કારણ કે એ લોકોને પેલી ડિટેક્શન ટેસ્ટ નહીં થઈ શક્યો સોનોગ્રાફીને, ધેટ ઇઝ ધ રીઝન. બીજું અગર આ ભયની વાત છોકરા દીકરાની વાત કરું તો મારું હજી એવું જજમેન્ટ જાય છે કે આ ઇટ્સ માય જજમેન્ટ કે આને એટલે જ તરછોડવામાં આવે છે કારણ કે મે બી હી ઇઝ ધ કંઈક બેરાબેન રેપ થયા હશે ને પછી એમને કમ્પ્લેન નહીં કરી હશે ને પછી એમને એમને બચ્ચું થઈ ગયું ને એમને આ મૂકી દીધું, ના તો શું મોડું બતાવ્યું સોસાયટીમાં. એટલે આમાં આમાં એક દેર ઇઝ નોટ અ સિંગલ પર્સન ઇન્વોલ્વ, એવરીબડી ધ હોલ સોસાયટી ધ હોલ ઇકોસિસ્ટમ ઇઝ ઇન્વોલ્વ, વિચ ઇન્ક્લુડ ધ સોસાયટી એડમિનિસ્ટ્રેટ પોલીસ જ્યુડિશિયરી બધા જ ઇન્વોલ્વ છે. અને એના માટે આપણે તેને કહેવાય, માની લો કે અત્યારે આ છે
તો એ લોકો હવે પોલીસ આમાંથી એક્ઝામ્પલ સેટ કરે. મારે ઈચ્છા છે કે જે બાળકોને એક્ઝામ્પલ સેટ કરીને પકડી નાખે, કારણ કે અત્યારે તો સીસીટીવી ફૂટેજ બધી ઘણી ટેકનોલોજી છે જેમાંથી મા બાપ પકડી જશે, તો એનાથી ફાયદો શું થશે કે બીજા બહેનો મા બાપો ગભરાશે, એટલે એટલીસ્ટ ફેમિલી પ્રેશર, ફેમિલી જે પ્રેશર કરે છે. તમે જે રીતે વાત કરી રહ્યા છો માતા પિતાની સાથે, તો તમારા મતે કેવી સજા હોવી જોઈએ માતા પિતા માટે? સી હવે હું માને સજા નહીં આપું, કારણ કે એ તો સજા ભોગવી જ રહી છે. તમે જો જે માં પોતાના બાળકને તરછોડે છે, આ એ તો પોતે કેટલી સજા ભોગવે છે, તો એની એ તો જે થશે એને જ રિયલાઇઝ થશે, કારણ કે એ પોતે કેટલા પ્રેશરમાં કેવી મેન્ટલ સ્થિતિમાં થઈ જશે તમે એ જોજો. પણ એટલે બટ ફેમિલી માટે તો બહુ મોટી સજા હોવી જોઈએ, પીપલ ઇન્વોલ્વડ શુડ બી સજા. અને બીજી વાત કે આજે રેપ કેસીસ હોય તો પેલા બેન બહાર ના ગયા એટલે આપણા આપણા પર બ્લોટ છે, સમાજ પર બ્લોટ છે, એડમિનિસ્ટ્રેશન બ્લોટ છે, ગવર્મેન્ટ પર બ્લોટ છે. બ્લોટ એટલે કાલો ધબ્બો, કે એ દીકરી જેને રેપ થઈને એ બહાર એટલે ના જઈ શકે કારણ કે એને બીક હતી, સમાજની બીક હતી, ને એને એવું લાગતું હતું કે મને ક્યાંય ન્યાય ન્યાય નહીં મળે, એ આપણો થપ્પો છે. એટલે એને તો કોઈ જે માને મારા ખ્યાલે સજા ના થવી જોઈએ, કારણ કે એને પોતાના જાતને જ સજા કરી દેવી છે. પણ આ બીજા બધા લોકોને 100% સજા થવી જોઈએ, એવી મોટી તમારી સજા થઈ જાય. હું કંઈક ફાંસી નથી માગતી, પણ હું તો કહું છું આ જીવન કે જે આપણા 15 વર્ષથી વધારે આમ બી હોતી નથી, તો 15 વર્ષની અંદર હશે તો બધું ભાન આવી જશે. બિલકુલ ના ઉત્સવી, જે રીતે તમે આગળ વાત કરી, સાયકોલોજીકલ વાત કરી તમે, તો હું એક સાયકોલોજીક વાત કરવા માંગીશ કે નવજાત શિશુ જોડે જે રીતે તરછોડી ભર્યું જે વર્તન કરવામાં આવે છે, તો કારણ શું હોઈ શકે? જી, આમાં મારે અનપ્રોટેક્ટેડ સેક્સની વાત કરવી છે, જે તમે કારણ પૂછી રહ્યા છો. રેપ, યસ, વન ઓફ ધ રીઝન્સ હોઈ શકે, પણ તેના સિવાય પણ ઘણા બધા કારણો છે. જ્યારે પહેલા આપણે ચર્ચા કરીએ એમ કે ઘણા બધા અનપ્રોટેક્ટેડ સેક્સ થતા હોય છે, જ્યારે બેઝિક ઇન્સ્ટિંક્ટ હોય છે વ્યક્તિની ફિઝિકલ થવાની, સ્ત્રી હોય કે પુરુષ હોય, બે જણા જ્યારે ભેગા થાય છે, જેને આપણે એક્ટ ઓફ કોપ્યુલેશન કહીએ છીએ, એના પછી જ બાળક જન્મે છે 9 મહિના પછી. તો આ જે આખી ઘટના છે એમાં અનપ્રોટેક્ટેડ સેક્સ ઇટ લીડ્સ ટુ અ બેબી વિચ ઇઝ નોટ વોન્ટેડ. એ બની શકે રેપ હોઈ શકે, અનપ્રોટેક્ટેડ સેક્સ છે, બની શકે કે પોતાની સ્વેચ્છાએ આ થઈ હોય આખી ઘટના. તો આ જે વસ્તુ છે એ બીજા બધા બહારના દેશોમાં આવી અનપ્રોટેક્ટેડ સેક્સનું જે રિઝલ્ટ હોય, જે આવું બેબી હોય, એને ઘણા બધા ઓર્ફનેજીસની સાથે કેર ફોસ્ટર સિસ્ટમ્સ પણ હોય છે, જે આવા બેબીઝને એક્સેપ્ટ કરવામાં આવે છે. કારણ કે જો આવા બાળકોને તમે સરખી રીતે એક્સેપ્ટ ના કરો, એમનો ઉછેર ના કરો, તો ઘણા બધા સામાજિક અને માનસિક રિઝલ્ટ્સ એવા જોવા મળતા હોય છે, જ્યાં આવા વ્યક્તિત્વ સોશિયોપથી અથવા સાયકોપથી અથવા ક્રાઇમ તરફ જાય છે. કારણ કે એમને પ્રેમ નથી મળ્યો, એમને હૂંફ નથી મળી, બાળપણમાં એમને એવું સિસ્ટમ, એવી કેર ગિવિંગ એટમોસ્ફિયર નથી મળ્યું જેનાથી એ વેલ નરિશ્ડ ઇન્ડિવિજ્યુઅલ બની શકે, વ્યક્તિત્વ એમનું બંધાય. તો આ જે આખી વાત છે એમાં હું ફરી એકવાર સમાજને હું પ્રશ્ન પૂછવા માંગુ છું કે જો આજે તમારી દીકરી કે વહુ તો નહીં પણ કોઈ પણ સ્ત્રી હોય, જો એને આવું બાળક આવે જે તમારા પરિવારને સમાજે ન ગમતું હોય, તો એમાં એ આખી બાયોલોજિકલ સિસ્ટમનો શું વાંક? યસ, ધેર શુડ હેવ બીન રેપરક્રશન્સ. યસ, એ સ્ત્રીએ અને પુરુષે ચોક્કસ પ્રોટેક્શન લેવું જોઈતું હતું, બટ સિન્સ એવું ના થયું તો વોટ ઇઝ ધ રિઝલ્ટિંગ ફેક્ટર? ધ ચાઇલ્ડ. અને એ માની લો કે 10 થી 20 વર્ષ પછી જ્યારે આવા બાળકો મોટા થશે ત્યારે આપણો સમાજ કેવું બંધાશે? એ પ્રશ્ન મારે પૂછવો છે. તો આવા બાળકોને પણ આપણે હૂંફ આપવી જોઈએ, એમને પ્રોટેક્શન આપવી જોઈએ, ખૂબ જરૂરી છે. મેડમે જે અનવોન્ટેડ સેક્સની વાત કરી, આમાં બી બે ચીજ છે. મેં જયારે પેલું વેલેન્ટાઇન ડે બતાવ્યું એ તો અનપ્રોટેક્ટેડ છે, અનપ્રોટેક્ટેડ છે. વેલેન્ટાઇન ડે માં તો અનપ્રોટેક્ટેડ પ્રોટેક્ટેડ બધું એક જ હોય. પણ કમિંગ બેક ટુ, આપણી પાસે એવી રૂલ્સ છે કે જગર લેટ્સ જે થઈ ગયું અનપ્રોટેક્ટેડ માં તો થઈ ગયું તો થઈ ગયું, પણ એબોર્શન નો રૂલ્સ છે કે તમે પહેલા બીજા મહિને એબોર્શન કરી શકો છો, એમાં તમને કોઈ રોકી નથી શકતું 2 મહિનામાં. કારણ કે અમે એક પહેલા મહિને તો ખબર પડી જાય કે મને છોકરું થયું છે, છોકરું થવાનું છે, તો ઓબ્વિયસલી તમે એબોર્શન કરી શકો છો, તો બી એ નથી થતું. એનો મતલબ એવો છે કે ધેર ઇઝ સમથિંગ ડીપર ઇન એને. ડીપરમાં મતલબ કે મે બી આજે અનપ્રોટેક્ટેડ સેક્સ થયું છે, કે બોયફ્રેન્ડ બોયફ્રેન્ડ વાળા સાથે થયું છે, એટલે પેલી બિચારી ઘરમાં નથી કહી શકતી કે મારા આવું થયું છે, બોયફ્રેન્ડ સપોર્ટ નથી કરતો, બોયફ્રેન્ડને છોડી દે છે કે એને યુઝ કરે છે કે જે બી કરે છે, એટલે ત્યાં આ પ્રોબ્લેમ છે. અધરવાઇઝ આપણી પાસે એના માટે બી 2 મહિનાની અંદર તમે ડોક્ટર સાથે બેઠા છે, 2 કે 3 મહિના સુધી તો અલાઉડ જ છે કે તમે એબોર્શન કરી શકો છો. પણ આ બધું જે આપણે સમાજથી છુપા છુપી રમીએ છીએ, અને સમાજે જે બધાના માથે નાખી દીધું છે કે ભાઈ તમે લગ્ન ને વિચ ઇઝ ઓલ્સો ફેક્ટ, એમાં હું આપણા સંસ્કાર છે, હું સંસ્કારની અગેન્સ્ટ નથી જવા માંગતી, પણ એમાં અલ્ટિમેટલી એટલે આ સારો પોઈન્ટ છે. એટલે આજે બધી બહેનોને મારે કહેવું છે કે તમે 5 મિનિટની પેલી નવરાત્રિની મજા, વેલેન્ટાઇનની મજામાં તમે તમારી જિંદગી બગાડો છો, અને પછી આવા બધા હાલતને એકલી તમારી જિંદગી નથી બગડતી, તમારા બાળકની બી જિંદગી બગડે છે. બિલકુલ. હર્ષબેન, ટૂંકમાં હું તમને પૂછવા માંગીશ કે આ જે રીતે ઘટનાઓ બની રહી છે, તો આ ઘટનાઓને રોકવા માટે પોલીસ અને ડોક્ટરની શું ભૂમિકા હોવી જોઈએ તમારા મતે? ડેફિનેટલી
પોલીસની ભૂમિકા તો એ હોવી જોઈએ કે જ્યારે બાળક એમને મળે છે તો સીધું જ એને હોસ્પિટલ પહોંચાડવું જોઈએ, બીકોઝ ધેર ઇઝ અ મેટર ઓફ આઇડેન્ટિફિકેશન ઓલ્સો. જ્યારે ફર્સ્ટ બેબી, કોઈ અનઆઇડેન્ટિફાઈડ બેબી અમારી પાસે આવે ત્યારે અમે લોકો શું કરીએ, એનું ફિઝિકલ ટોટલ એક્ઝામિનેશન કરીએ. દેન ઇફ ધ બેબી 24 અવર્સની અમારી બાજુમાં આવી જાય, દેન વી કેન સી ફોર ધ ટેસ્ટ, લાઈક હિપેટાઇટિસ બી છે, એચઆઈવી ટેસ્ટિંગ છે, સીબીસી છે, અમે બધા એના રિપોર્ટ્સ, એનું બ્લડ ગ્રુપ બધું કરવું છે, ડિરેક્ટ હોમ ટેસ્ટ, બીકોઝ જે બેબી ખ્યાલ જ નથી કે બાળક કોનું છે, એને કઈ કન્ડિશન હતી, એના મધરને શું કોઈ રોગ હતો કે કશું હતું, બાળકને આપણે કશું ખબર જ નથી. તો બાળકને આગળ જતા કઈ રોગ થવાની શક્યતા પણ રહે, તો ફર્સ્ટ પોલીસ અમારી પાસે પહોંચાડી દે કે કોઈ પણ જગ્યાએ, દાખલા તરીકે કોઈ સિવિલ હોસ્પિટલ છે, પ્રાઇવેટ હોસ્પિટલ છે, કોઈ ટ્રસ્ટની હોસ્પિટલ છે, ત્યાં સુધી પહોંચાડી અને એના પછી અમે શું બાળક પર એના માટે શું કરી શકીએ, ધેટ્સ ઇમ્પોર્ટન્ટ થિંગ ઇન ધ મેડિકલ રોલ. દાખલા તરીકે ઘણા જે આ જે બાળક છે જે 16 સિવિલમાં છે, હમણાં જ ગયું વસ્ત્રાપુરની અંદર, તો બેબીને જોન્ડસ હતું. સો આપણે વી કેન નોટ ડાયગ્નોઝ, કે ફર્સ્ટ ડેથી ડાયગ્નોઝ ના થઈ શકે, બટ જો ફર્સ્ટ ડે પર વી કેન ડુ ધ ટેસ્ટ ઇઝ ધ સિગ્નિફિકન્સ, બીકોઝ વી હેવ ટુ ઓલસો ડસ હિપેટાઇટિસ બી એન્ડ એચઆઈવી ટેસ્ટ. માટે એટલા માટે કહું છું કારણ કે જેમ મેડમે કીધું એ પ્રમાણે કે રેપનો કેસ હોઈ શકે, સો એ બેબીનો શું વાંક છે કે ભવિષ્યમાં એને આ ડિઝીઝ લિફ્ટમાં મળે. બિલકુલ, ઓલરેડી એની સાથે ઘણી બધી વીતી ગયેલી છે, તો સાથે આ શું કામ કરવું છે. સો પોલીસ એ જગ્યાએ પહોંચાડી આપે, એના પછી જે ડોક્ટરનો રોલ છે એ ડોક્ટર ભજવે. અને બીજી વસ્તુ કે જે ડોક્ટર છે એ ઓથોરાઇઝ વ્યક્તિ કે જે જે ઓથોરાઇઝ વ્યક્તિ છે એને પણ સંપર્ક કરે, કોઈ ટ્રસ્ટની હોસ્પિટલ છે, ચાઇલ્ડ એડોપ્શન જે એનજીઓસ છે, એ બધાને આ કેસની અંદર લાવે અને જે બેબીનું જે ફ્યુચર છે એને સિક્યોર કરવાનો પ્રયત્ન કરે. બિલકુલ. હર્ષાબેન, રુઝાન અને ઉત્સવે આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો આ સાથે જ અમારી વિશેષ રજૂઆતમાં હાલ બસ આટલું, મને રજા આપશો. નમસ્કાર.